હેલો એવરીવન, વેલકમ બેક. અને આજે જે આપણે ટોપિક લેવાના છીએ એ બહુ જ અગત્યનો છે. જેટલા પણ લોકો ક્લાસ 1-2 ની તૈયારી કરી રહ્યા છે બધાએ ખાસ જોવાનો, સમજવાનો ટોપિક છે. બીકોઝ ઇટ ઇઝ નોટ જસ્ટ કે તમે એ એક્ઝામની તૈયારી કરો અને પછી તમે એક અલગ જ આશાઓ સાથે જાઓ અને ત્યાં તમને જે મળે એનાથી તમે ડિસઅપોઇન્ટ થાઓ. Because it is really different, right? The reality, with the real expectation from the side of government is very different than you are having the expectation, right? So I'll be talking on this issue, what it is to be a class 1 officer, right? તમારા મગજમાં જે તમે અત્યારે 3-4 પોસ્ટની લઈને આપણે વાત કરીએ, right? Generally અત્યારે ક્લાસ 1 ની જ હું વાત કરીશ, because we should always target for this or class A services. એમાં ગુજરાતમાં જો તમે જીપીએસસી થ્રુ જાઓ છો, બરાબર, તો જે કોમન એક્ઝામ છે એના થ્રુ 3 એવેન્યુઝ ખુલે છે. એક છે ડેપ્યુટી કલેક્ટર, બરાબર, જેને આપણે ડીસી કહીએ છીએ, રાઈટ. બીજું છે ડીવાયએસપી, ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ, અને ત્રીજું છે એસીએસટી, આસિસ્ટન્ટ કમિશનર ઓફ સ્ટેટ ટેક્સ, રાઈટ. સો ધીઝ આર ધ 3 બેઝિક પોઝિશન્સ, બરાબર, કે જેને ક્લાસ 1 કહેવાય છે. I have some of my friends who are at both these positions and all them are also at this position. Whatever I'm saying is based on some experience, right? A lot of discussion and debates and everything. So જે પણ વસ્તુ હું તમને કહી શકીશ that will be real to say the least. બરાબર? કારણ કે ઘણી વાર કેવું હોય છે, વાસ્તવિકતા આપણે ધારીએ છીએ એનાથી ઘણી અલગ નિકળે છે. So we'll work on that. બહુ જ શોર્ટમાં હું તમને સમજાવીશ કે છે શું. સી જ્યારે તમે ક્લાસ 1 હોવ ને અને ક્લાસ 3 હોવ, હું તમને અહીંયાથી ગેપ બનાવીશ, બીકોઝ 2 ઇઝ સમવટ ઇન ટ્રાન્ઝિશન, right? 2 has the responsibility and liability of this, but yet it is having some freedom of class 3, right? So હું તમને ડાયનામિક સમજીશ કે ક્લાસ 3 છે ને, that is having almost least or no liability in the system, બરાબર, least or no liability. मतलब એ કામ કરે તો એ ઠીક, ના કરે તો એ ઠીક. યુ કેન નોટ હોલ્ડ ધેમ એકાઉન્ટેબલ. ઓફકોર્સ હા, જોબ થ્રેટનિંગ ને બધું થાય, પણ અલ્ટિમેટલી ગવર્મેન્ટ ઓર ધી એક્ઝિક્યુટિવ, એટલે કે આપણી સરકાર, ફાઇનાન્સ મિનિસ્ટર, કે એ બધા જવાબ ખાલી ક્લાસ 1 અધિકારીઓ જોડેથી જ માગશે, બરાબર. સો ધીસ પોસ્ટ ઇઝ વેરી હાઈલી વોટ રિસ્પોન્સિબલ, બરાબર. તમારે જવાબ આપવાના છે. યુ આર હાઈલી એકાઉન્ટેબલ, બરાબર. તમારે બહુ જ જવાબદારી ભર્યું કામ કરવાનું છે. સી ક્લાસ 3 ની જોબ્સ છે, બરાબર, એમાં એસેન્શિયલી એક વસ્તુ શું જોવા મળે કે દે હેવ લિમિટેડ લાયબિલિટી કોન્સેપ્ટ, બરાબર, કે ભાઈ મને જેટલું કામ આપ્યું તમારે આટલું જ કરવાનું. વર્કિંગ અવર્સ આર ધેર, ધીસ થિંગ્સ આર ધેર. ઘણા લોકો ફિક્સ પે ના એંગલથી જુઓ, પણ એ પ્રમાણે તમે જુઓ તો એમને કમ્પન્સેશન પણ સફિશિયન્ટ છે. ઓન ધી અધર હેન્ડ, ગવર્મેન્ટ એઝ એન ઓફિશિયલ સ્ટેન્ડ, બરાબર, કે ક્લાસ 1-2 ઓફિસર્સ આર ઓલવેઝ ઓન 24/7 ડ્યુટી, સમજાય છે. સો ક્લાસ 1 ઓફિસર્સ કેન નેવર ડિનાય ધેમસેલ્ફ કે ના ના ભાઈ હું અત્યારે અવેલેબલ નથી, મારે કામ છે, મારે આ નહીં થાય. નો, as soon as you join the services as class 1 officer, you will be definitely hearing this words again and again કે ભાઈ તમે હવે અમારા છો, અમે તમને જ્યારે બોલાવીએ, જેટલા વાગે બોલાવીએ, જે કામ કરવા આપીએ, you are bound to do that, right? ઘણી વાર તમે સાંભળ્યું હશે કે કોઈ ટીચર્સ છે અને એને ક્લાસ 3 માં હોય, બરાબર, કે અમુક જગ્યાએ તમે પોસ્ટ આપો હોય અને એને કામ મળે તો તમે એમ કહી દો કે ભાઈ બીમાર છું ને આ છું તો આ નહીં થાય ને મારે નથી આવવું ને નથી ઈચ્છા. At class 1-2, trust me, you can never give this kind of argument, otherwise there will be actions and consequences, right? કારણ કે તમારા પર ઘણી બધી સિસ્ટમ ડિપેન્ડન્ટ છે and there is an expected behavior કે ભાઈ ક્લાસ 1 ઓફિસર છે, બરાબર, એ એટલીસ્ટ અમુક ડિઝાયર્ડ ફેશનમાં રિએક્ટ કરશે, બરાબર. તમને પ્રેક્ટિકલ અનુભવ સાથે કહું તો અમારે કોઈ ધારો કે સર્ચ અને સીઝર કરવાની આવે, રાઈટ. સો એકાદ એસટીઓ સાહેબ અમારા જો અવેલેબલ ના હોય તો એસટીઆઈ જે છે, એસટીઆઈ જે છે એ અવેલેબલ ના હોય ક્લાસ 3, તો વી કેન રિપ્લેસ ધેમ કે હા સાહેબ ચલો વાંધો નહીં, તમે ના આવતા, અમે બીજાને બોલાવી લઈશું. બટ ધેર કેન નેવર બી એન એક્સેપ્શન કે ભાઈ એસી છે ને એસી એવું કે ના ના મારે નથી આવવું, સર્ચ અને સીઝરની જે પ્રોસેસ છે એમાં આઈ વોન્ટ ટુ એક્સક્લુડ માય સેલ્ફ. તો સરકાર તમને એવું કહી શકે કે સાહેબ તો પછી જોબમાંથી જ એક્સક્લુડ થઈ જાઓ, વી ડોન્ટ વોન્ટ યુ, બરાબર. વી આર બાઉન્ડ ટુ હેવ એન્ડ વર્ક ફોર 24/7
They're not with me, but I still have some cases where I have to stay till 2 to 3 a.m. in the morning. બરાબર એન્ડ નેક્સ્ટ ડે અને તમારો રવિવાર છે, છુટ્ટી છે, ગયું તો ગયું. there is no compensation, no overtime, right? It's not the usual scenario, but એ scenario આવે તો you are supposed to expect it. last week માં મારે around 8 days, you might have seen it, મારી availability limited હતી. So during the 8 days I was leaving the house at around 9 and I was coming back at 12 or 1 in the late night, right? So it is the nature of the job which is requiring a lot of things from you. બરાબર, તમે એવું માનીને બેસો કે ભાઈ આના પછી ક્લાસ 1 બની ગયા અને જલસા ને જલસા. It is not so, right? Yes, your pay will be high, you will be significantly paid. બરાબર, પી વિલ બી 45,900 નો સ્કેલ છે ક્લાસ 2 માટે. બરાબર, અને ક્લાસ 1 તમે હોવ તો ડાયરેક્ટલી તમારી સેલરી અરાઉન્ડ 85, 88, 89 જેવાથી ચાલુ થશે, which is a good amount of salary which you will be getting, right? So even in the class Z category cities ની વાત કરો છો, if you are in Ahmedabad or Gandhinagar, your salary will be greater than 1 lakh rupees, your first salary, right, at this moment. સો સરકાર તમને સારું એવું પેમેન્ટ આપશે, પણ એના બદલામાં તમારી જોડેથી ઘણું બધું ડિમાન્ડેડ હશે. you will be answerable to the higher authorities. તમે લોકસભા કે વિધાનસભામાં કોઈ ક્વેશ્ચન આવ્યો જેને આપણે LAQ કહીએ છીએ, so LAQ આવ્યો તો it will be your responsibility. and see, the responsibility is such range, મતલબ complete responsibility. for example, તમે એવું ના કહી શકો કે સર મારી ઓફિસમાં કામ હતું અને ફલાણા ફલાણા ભાઈ નતા એટલે કામ નહીં થયું. તો તમને સીધો એક જ જવાબ આવશે કે ભાઈ તમારા અધિકારી અમારા કંટ્રોલમાં નથી રહેતા, તમે તમને રાખીને શું કરીએ, રાઈટ? ફોર એક્ઝામ્પલ, તમારી જ ઓફિસમાં કોઈ ડિસઓબિડિયન્સ કરે છે, બરાબર, કોઈ મિસચીફ કરે છે, કોઈ ચાર્જીસ થયા છે, એના પર કોઈ આરોપ આવ્યો છે, સો યુ વિલ ઓલ્સો બી હેલ્ડ એકાઉન્ટેબલ ફોર હિઝ એક્શન્સ ઓર ઇનએક્શન્સ. બરાબર, તમારી ઓફિસનો કોઈ અધિકારી કરપ્શનમાં પકડાય છે, કોઈ અધિકારી હેરેસમેન્ટ કરે છે, બરાબર, કોઈ અધિકારી ટાઈમ પર કામ નથી કરતો, તો યુ આર રિસ્પોન્સિબલ. નોટ એ અધિકારી તો છે જ, બરાબર, જે અધિકારી સાહેબ છે કે બીજા જે ક્લાસ 3 ના સ્ટાફ મેમ્બર્સ છે, એ લોકો કામ નથી કરતા તો એ લોકો તો જવાબદાર છે, પણ એ લોકોને કોઈ પૂછશે નહીં. they will not have to answer, it is you who have to answer, right? so આપણે અત્યાર સુધી એ જ સાઈડ જોઈ છે. yes, resources, બરાબર, the resources are not so high as you can see, બરાબર. resources will be always scarce. તમારી જોડે bare minimum resource માં કામ કરવાની નોબત આવી શકે, right? and that is not a negative thing. see, whatever things I am saying is not trying to threaten you. I am still trying to say કે ભાઈ it's a great job, right? and literally હવે મતલબ એવો છે કે જે આપણે સિવિલ સર્વન્ટ બોલીએ ને, કે પબ્લિક સર્વન્ટ કહીએ, પબ્લિક સર્વન્ટ કે સિવિલ સર્વન્ટ, you will be now exactly that. you will be required to serve people, બરાબર. પણ આપણો જે નેરો એકાઉન્ટેબલ ની કોન્સેપ્ટ છે એ રીતે નહીં. you need to serve people in accordance with the law, with the provisions of law, and there will be rules, there will be regulations, there will be guidelines, there will be support, but ultimately you will be doing this work. and what will you be gaining? You will get great satisfaction. I was a professor earlier, બરાબર, પણ મને ત્યારે એવું થતું ને કે હું શું કરી શકું એમ, બરાબર. મને એવું થતું કે હું લોકોને સમજાવું પણ એને કઈ કરવું ને તો શું કરશું, કશું ના થાય. but now I am possibly for the first time I am able to have a job satisfaction, right? so the job will be challenging in nature, બરાબર. even I can take about the same all three, DC, DYSP and AC, બરાબર. it will be challenging. always you will have always problems and issues. there will be always scarcity of time and resources. You will be always having multiple demands and lack of resources. You will be always having difficult and new situation, a new challenge waiting every day for you, right? so તમને એટલી મજા આવશે, that is also a great part. but don't think કે તમે અત્યારે અહીંયા છો, right, and this is your job, બરાબર. you are now an aspirant and you are thinking કે once you reach there your life will be એકદમ તમારા લાઈફનું પીક આવી ગઈ, નાની ઉપર કઈ નહીં છે. no, I think અહીંયા કરવા, મારા હિસાબે અહીંયા પહોંચવા માટે તમે જે મહેનત કરી છે, practically now you need to work more, double, 3 times, 5 times મહેનત કરો, right? because essentially
હવે તમે જે અહીંયા કામ કરશો એ તમને આગળ ઉપર લઈ જવામાં મદદ કરશે. તમે કેટલી ઉપર પહોંચશો, તમે કેટલી હદે સર્વ કરી શકશો, રાઈટ? તમારી વર્થ હોવી જોઈએ. ઓનેસ્ટલી આઈ બિલીવ ઇઝ કે તમારું જે કામ છે, બરાબર, એ સરકારને રિપ્રેઝેન્ટ કરે છે. સો તમારું વર્તન, તમારા એક્શન્સ, તમારા રીઝન્સ હંમેશા સાઉન્ડ અને જસ્ટિફાયેબલ હોવા જોઈએ, બરાબર? અધરવાઇઝ, અને એટલું હું તો વિચારું કે ધ ગવર્મેન્ટ શુડ થિંક કે મેં આ જે એસેટ હાયર કર્યો, બરાબર, યુ શુડ બીકમ અ એસેટ ઓફ ધ ગવર્મેન્ટ એન્ડ નોટ જસ્ટ અ લાયબિલિટી. બરાબર, કે ભાઈ આને હું મહિને ₹1,00,000 આપું છું, તો ભાઈ એના બદલામાં મને કંઈ મળે છે? કંઈક નવું ટેક્સ એડમિનિસ્ટ્રેશન સારું કર્યું, કંઈ નવું સર્ચ એન્ડ સીઝરમાં કલેક્શન કરાયું, રાઈટ? કે પછી કોઈ સ્કીમના ઇમ્પ્લિમેન્ટેશનમાં ડીસી સાહેબની વાત કરીએ તો આ થયું કે ફલાણા સિટીમાં લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન સુધરી, રાઈટ? This is the expectation, and that is how you can become an asset for your organization, for that department, or otherwise you will become what? Liability. ઓફિસે આવશો, કામ કરીને જતા રહેશો, કામ હું કર્યું ખબર નહીં, પૈસા આયા, સેલેરીમાં ખુશ થઈ ગયા, નવી ગાડી લીધી, નવો ફોન લીધો, ફરવા ગયા, ફ્રેન્ડ્સ, પાર્ટી. This is not the only thing, right? There will be a lot of demand from you, that will be a lot of required challenges from you, and there will be a lot of excitement, right? So it is always great to be a class 1 officer, but yes, તમે જો અત્યારે class 3 ની કોઈ બી પોસ્ટમાં છો, so get ready, because the gear will be much more higher than you are able to think even at the moment, right? બહુ મજા આવશે, there will be fun, and there will be always this person, again તમે class 1 2 બનશો તો you will see two kind of persons, બરાબર? class 1 બની એવા બી લોકો છે 1 2 માં કે જે કશું જ નહીં કરવું, બરાબર, કે ભાઈ ઠીક છે, સેલેરી મળી જાય છે, બેર મિનિમમ કરો, વધારે કામ કરવાની કોઈ જરૂર નથી. On the other side, you will find those people because of whom the whole system and government runs. So now we have to decide, okay, what do you want to be, a parasite and earn the salary and become a liability, or you become something which improves the system, barabar, which gives the power to the system and become an asset for your organization, right? So with this, I think I've given you at least a rough sketch what it is expected from a class 1 2 officer, right? And what it is to be a class 2 1 2 officer, not like કે ગાડીમાંથી ઉતરો ને આ બધું, બરાબર, અને લોકો સેલ્યુટ મારે, but it is rather bringing the change, bringing genuine efficiency, and making and proving yourself to be an asset for the department, where department should think like કે સારું ઇન્ટરવ્યુ હતું ઓલા દિવસે કે અમને આ રિક્રુટમેન્ટમાંથી આ સાહેબ મળ્યા, રાઈટ? કે અથવા તો આ મેડમ સાહેબ મળ્યા, right? That is the thing which the department, once it feels that about you, I think you have succeeded your call of duty, right? So that is the way you should progress. And with this, I think we can conclude today's session. Hopefully you have really gained the insight into this very important topic. So bye bye, enjoy, take care, મળીએ પછી. Okay, we keep the recording till this point. Bye bye.